છે, જેના થકી આપણે આપણા બિઝનેસને, આપણા વ્યાપારને આગળ વધારી શકીએ છીએ અને એક નવી ગતિ આપી શકીએ છીએ. તો આ જે માર્કેટિંગ કાર્ડ જે છે, એને આપણે વિઝિટિંગ કાર્ડ પણ કહી શકીએ છીએ કે વિઝિટિંગ કાર્ડ જે છે તો તે વિઝિટિંગ કાર્ડ આપણે ઘણા લોકોને પહોંચાડીને આપણા વ્યાપારનો બહોળો પ્રચાર કરી શકીએ છીએ. અને આ રીતે આપણા કોઈ પણ આપણી જે ઉદ્યોગો છે કે આપણે કોઈ બી વ્યાપાર જે છે તેને આપણે ઘણા લોકો સુધી પહોંચાડી શકીએ છીએ. તો એ વિઝિટિંગ કાર્ડ આપણે કઈ રીતે બનાવવું, એ વિઝિટિંગ કાર્ડ આપણા મોબાઈલની અંદર જ આપણે થોડીક જ મિનિટની અંદર બનાવી શકીએ છીએ. તો તે કઈ રીતે, ચાલો આજે આપણે આ વિડીયોમાં શીખીએ. મિત્રો, હું છું જયેશ પટેલ અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ સિમ્પલ એન્ડ ઇઝી ટેક. પ્લે સ્ટોર ઉપરથી બિઝનેસ કાર્ડ મેકર નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી દેવાની છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી રહ્યો છું. ચાલો હવે આપણે નિહાળીએ એનો ટ્યુટોરિયલ કાર્ડ કેવી રીતે બને છે. મિત્રો, એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તેને ઓપન કરવાની છે અને તમને કંઈક આવો ઇન્ટરફેસ જોવા મળશે. અને હવે તમારે ક્રિએટ ઉપર ક્લિક કરીને આગળ વધવાનું છે. આપને કાર્ડ્સની જુદી જુદી ડિઝાઇન્સ જોવા મળશે. તમામ પ્રકારની ડિઝાઇન્સમાંથી આપ પોતાની મનપસંદગીની ડિઝાઇન્સ સિલેક્ટ કરીને તેમાં એડિટ કરીને આપ આપની માહિતી ઉમેરી શકો છો. આપ આપની કંપની કે જે બી કોઈ બિઝનેસ હોય તેની ડિટેલ્સ આ કાર્ડની અંદર ઉમેરી શકો છો. આપ જોઈ શકો છો કે કેટલી બધી પ્રકારની ડિઝાઇન્સ છે. હું અહીંથી એક કાર્ડ સિલેક્ટ કરું છું. આ છે ફ્રન્ટ સાઈડ અને આ છે બેક સાઈડ. સૌથી પહેલાં તો હું લોગોને ચેન્જ કરવા માગું છું. તો લોગોને હું આપેલ છે તેને ડિલીટ કરીશ અને અહીંયાથી લોગો સિલેક્ટ કરવાનો છે. આપ જોઈ શકો છો કે આ જુદા જુદા પ્રકારના લોગો આપેલા છે. આપ આમાંથી સિલેક્ટ કરી શકો છો અથવા આપ પોતાનો લોગો પણ અહીંથી ઉમેરી શકો છો. હું મારા ગેલેરીની અંદર મારો લોગો આપેલો છે તેને હું સિલેક્ટ કરી લઉં છું. આપ અહીંથી જુદી જુદી સાઇઝનો ક્રોપ પણ કરી શકો છો. અને ઉપર જે રાઇટનું નિશાન છે તેના ઉપર ક્લિક કરીને મારો લોગો આની અંદર આવી ગયેલો છે. હવે અહીંથી હું સાઇઝ નાની મોટી કરી શકું છું. લોગો અહીં બરાબર ગોઠવાઈ ગયા પછી નીચે આપણે ટેક્સ્ટ સિલેક્ટ કરીને આપણે એમાં એડિટ પણ કરી શકીએ છીએ. હું અહીં મારી યુટ્યુબ ચેનલનું નામ લખી દઉં છું, સિમ્પલ એન્ડ ઇઝી ટેક. અહીંથી એપ્લાય ઉપર ક્લિક કરી દઉં છું. હવે મારે એનો કલર બદલવો છે તો કલર ઉપર ક્લિક કરીને હું કલર પણ બદલી શકું છું. નીચે ટેગ લાઇન જે છે તેની અંદર મારે ટેક્સ્ટને નાની મોટી પણ કરી શકું છું અને એની અંદર મારે યુટ્યુબ ચેનલ એવું લખવું છે તો હું તે પ્રમાણે લખી દઉં છું. આપ આપને લગતી માહિતી આપ ઉમેરી શકો છો. હવે એપ્લાય કરતાં આપ જોઈ શકો છો કે આપણે આ રીતે આની અંદર એડિટ કરી શકીએ છીએ અને ફોન્ટના કલર પણ આપણે બદલી શકીએ છીએ. ફોન્ટની સાઇઝ પણ આપણે નાની મોટી કરી શકીએ છીએ. અલગ અલગ પ્રકારના ફોન્ટ સાઇઝ છે તે આપણે સિલેક્ટ કરીને આપણે જે ફોન્ટ જોઈએ તે ફોન્ટ સિલેક્ટ કરી શકીએ છીએ. અહીંથી બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન એ પણ આપણે કરી શકીએ છીએ. આ બધા ફંક્શન્સ પણ આપવામાં આવેલા છે જેનાથી કાર્ડનું આપણે ફોર્મેટિંગ કરી શકીએ છીએ. અહીંથી બીજી નામનો જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરતાં આપણને બેકગ્રાઉન્ડની ડિઝાઇન્સ પણ આપણે એની અંદર ઉમેરી શકીએ છીએ. હું અહીંથી એક ડિઝાઇન સિલેક્ટ કરી લઉં છું. આપ જોઈ શકો છો મેં સિલેક્ટ કરેલી ડિઝાઇન કાર્ડના બેકગ્રાઉન્ડ ઉપર આવી ગઈ છે. હવે નીચેના ક્લોઝ બટન ઉપર આપણે ક્લિક કરીશું. હવે આપ જોઈ શકો છો કે કાર્ડનું જે ફ્રન્ટ સાઈડ છે તે તૈયાર થઈ ગયા અને આ છે બેક સાઈડ. બેક સાઈડની અંદર આપ આપનું નામ, આપની પોસ્ટ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, વેબસાઇટ અને આપનું લોકેશન એ બધું જ આપ ઉમેરી શકો છો. અને આ રીતે આપનો કાર્ડ અહીંથી સેવ પણ કરી શકો છો અને ડાઉનલોડ પણ અહીંથી કરી શકો છો. તો આટલી સરળ રીતે આપણે આપણો કાર્ડ અહીંથી બનાવી શકીએ છીએ. આપ અહીંથી ફ્રન્ટ સાઈડ કે બેક સાઈડ ડાઉનલોડ પણ કરી શકો છો. આપ જોઈ શકો છો કે કાર્ડ બંને સાઈડ કઈ રીતે તૈયાર થાય છે. હવે પાછળની જે આપણે માહિતી જોઈ ડિટેલ્સ તો તેને આપણે
ઓટો પણ ફિલ કરી શકે છે. અહીંથી પ્રોફાઇલ ઉપર ક્લિક કરીને આપનું નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, જોબ ટાઇટલ, એડ્રેસ, કંપની ટેગલાઇન, લોગોસ એ બધું ઉમેરીને અહીંથી આપણે સેવ કરી દઈએ તો આપણે જે કાર્ડ સિલેક્ટ કરીએ તે કાર્ડની અંદર એ બધી માહિતી ઓટો ફિલઅપ થઈને જ આવી જશે. તો આ રીતે આપણે આપણા કાર્ડને ડિઝાઇન કરી શકીએ છીએ અને કેટલી સરળતાથી આપણે આપણો કાર્ડ બનાવી શકીએ છીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ અને લાઈક જરૂર કરજો અને વચ્ચે રહેલા ગોળ ઉપર ક્લિક કરી મારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.